હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ મુક્તિસ કિચન. હું છું મુક્તિ પંડ્યા. આજની રેસીપી હું બનાવવાની છું એ છે દૂધીમાંથી બનતો ઉત્તપ્પા. અહીંયા આ દૂધીના ઉત્તપ્પા એકદમ ટેસ્ટી અને સોફ્ટ બને છે અને નાના મોટા સૌને ભાવે આ રેસીપી છે. અને આ દૂધીના ઉત્તપ્પા ખાવામાં ખૂબ મજા આવે એવી છે. જો તમને મારી રેસીપી જોવી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. તો હવે આપણે શરૂ કરીએ. સૌથી પહેલા આપણે મોટું બાઉલ લઈ લઈશું. એમાં એડ કરીશું આપણે 2 વાટકી જેવો આપણે રવો લઈ લેવાનો. તમે અહીંયા મોટો કે ઝીણો કોઈ બી અહીંયા રવો યુઝ કરી શકો છો. પછી એડ કરીશું આપણે 1 કપ જેવું ચણાનો લોટ અને અડધી વાટકી આપણે અહીંયા દહીં લઈ લઈશું. અહીંયા સરસ મિક્સ કરી લેવાનું. દહીં અહીંયા તમે થોડુંક ખાટું લેવાનું. સરસ અહીંયા મિક્સ થઈ જાય પછી આમાં આપણે એડ કરીશું 2 કપ જેટલું પાણી. પહેલાં 1 કપ જેટલું નાખવાનું, મિક્સ કરી લેવાનું અને પછી બીજું 1 કપ જેવું પાણી એડ કરવાનું. તમે અહીંયા જેટલી રવો ચણાનો લોટ લીધો હોય એ પ્રમાણે તમારે અહીંયા પાણી એડ કરવાનું. મેં 2 કપ રવાની સામે 1 કપ ચણાનો લોટ, અડધો કપ દહીં અને 2 કપ જેવું પાણી લીધું છે. આ માપ અહીંયા પરફેક્ટ છે. પછી જો આપણને લાગશે તો પાણી એડ કરવાનું. પહેલાં બહુ પાણી એડ નહીં કરી દેવાનું, ગઠ્ઠા ના રહી જાય એવી રીતે આને મિક્સ કરી લઈશું. હવે આપણે આને ઢાંકીને 10 થી 15 મિનિટ માટે છોડી દઈશું, જેથી રવો આપણો સરસ ફૂલી જાય. અહીંયા આપણી 15 મિનિટ જેવું થઈ ગયું છે. ખોલીને જોઈ લઈએ, હલાવી લેવાનું. તમે જોઈ શકો છો આપણો રવો સરસ એવો ફૂલીને રેડી થઈ ગયો છે. હવે આમાં આપણે પહેલાં એડ કરવાનું છે. અહીંયા મેં દૂધી લીધી છે 1 વાટકા જેટલી. મેં અહીંયા 500 ગ્રામ જેવી દૂધી લીધી છે, જેને સરસ ધોઈને છાલ કાઢીને અને છીણી લીધી છે. એ આપણે આમાં એડ કરી દઈશું. દૂધી અહીંયા તમારે ચાખીને એડ કરવાની. ઘણી વખત કડવી બી આવે છે, એ એડ નહીં કરવાની. હવે આને ફરીથી ઢાંકી દેવાનું અને 5 મિનિટ માટે રેસ્ટ આપી દેવાનું, જેથી દૂધી નાખી છે એટલે એમાંથી બી પાણી છૂટશે. પછી તમને આમાં ખબર પડશે કે કેટલું પાણી નાખવાનું. 5 મિનિટ જેવું અહીંયા થઈ ગયું છે. ખોલીને જોઈ લઈએ, હલાવી લઈશું. તમે જોઈ શકો છો દૂધી નાખ્યા પછી આપણે થોડું ઢીલું થઈ ગયું છે. હજી મને અહીંયા થોડુંક જાડું લાગે છે એટલે હું આમાં એડ કરી 1 કપ જેવું પાણી મિક્સ કરી લેવાનું બરાબર. આપણે જેવી નોર્મલ ઉત્તપ્પાની કન્સિસ્ટન્સી રાખીએ છીએ એ પ્રમાણે અહીંયા રાખવાની છે, પણ પાણી બહુ ઓછું વાપરવાનું, કારણ કે જેમ જેમ તમે દૂધીને રાખશો એમ આ ઢીલું થતું જશે. એટલે પાણી શરૂઆતમાં ઓછું નાખવાનું. જેમ તમને લાગે કે જાડું બેટર થાય છે ત્યારે થોડુંક થોડુંક પાણી નાખીને તમારે મિક્સ કરતું રહેવાનું. અહીંયા આપણને આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે, તમે જોઈ શકો છો. હવે આપણે આમાં એડ કરીશું 2 ચમચી જેવા આદુ મરચાં લસણની પેસ્ટ. અડધી ચમચી આપણે અહીંયા ગરમ મસાલો એડ કરીશું. 1 ચમચી જેવું આપણે આખું જીરું એડ કરીશું. અડધીથી ઓછી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. 1 ચમચી જેવું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. 1 ચમચી જેવી આપણે સાકર એડ કરીશું. સાકર આપણે એટલા માટે એડ કરી છે કે જે આપણે દહીં ઉમેર્યું છે, જો કદાચ ખાટું લાગે તો એને બેલેન્સ કરવા માટે સાકર એડ કરી છે. 1 કપ જેવા આપણે ધાણા એડ કરી દઈશું. આમાં ધાણાનો ફ્લેવર બહુ સરસ લાગે છે, તમે વધારે નાખજો, બહુ મસ્ત ટેસ્ટ આવે છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે આ બધી વસ્તુને સરસ આપણે મિક્સ કરી લેવાનું. અહીંયા આપણું આ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ બેટરના ઉત્તપ્પા બનાવી લઈએ. ગેસ ચાલુ કરીને આપણે આવી નોનસ્ટિક એક ડોળી મૂકી દેવાની. ગરમ થાય એટલે એમાં થોડું તેલ 1-2 ચમચી જેવું એડ કરીશું. સ્પ્રેડ કરી દેવાનું તેલને. હવે આપણે જે આ બેટર બનાવીને રાખ્યું હતું એક વખત હલાવી લેશું અને જે સાઈઝના તમારે બનાવવા હોય એ સાઈઝના તમારે 1 ચમચા જેવું એડ કરવાનું. હું અહીંયા મીડિયમ સાઈઝના બનાવું છું. 2 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એડ કરીશું ઝીણા સમારેલા કાંદા, ઝીણા સમારેલી કેપ્સિકમ, ઝીણા સમારેલા ટમેટા, બધું આપણે પ્રેસ કરી દેવાનું.
બેટરની અંદર 1 મિનિટ જેવું થાય પછી આપણે આને આજુબાજુમાં થોડું તેલ નાખીશું અને થોડું ઉપરથી તમારે જો તેલની જગ્યાએ બટર લેવું હોય તો તમે લઈ શકો છો. તમારે જો આને ઉપર મસાલો એડ કરવો હોય તો તમે કરી શકો છો, પણ આપણે બેટરની અંદર જ મેં મસાલા એડ કરેલા છે તો હું એડ નથી કરતી. તમારે જો એક્સ્ટ્રા મસાલા ઉપરથી જોઈએ તો તમે અહીંયા એડ કરી શકો છો. હવે આપણે આને ધીરેથી પલટાવી લઈશું, બહુ આને આપણે દબાવવાનું નથી. હવે આપણે 1 થી 2 મિનિટ જેવું થાય પછી ધીરેથી આને આપણે ફ્લિપ કરવાનું છે. ઉપરથી આપણે થોડો ચાટ મસાલો એડ કરીશું. આ અહીંયા આપણું દૂધીના ઉત્તપા બનીને રેડી છે. આને આપણે હવે પ્લેટમાં કાઢી લઈશું અને આવી રીતે આપણે બીજા બી બનાવી લેવાના. ફરી તેલ લગાવીને સ્પ્રેડ કરી દેવાનું અને બેટરને હલાવીને એડ કરીશું 1 ચમચા જેવું. 1 મિનિટ જેવું થાય થોડા કાંદા, થોડા કેપ્સિકમ, ટમેટા પ્રેસ કરી દેવાનું. અહીંયા તમારે કોઈ બી તમારા મનપસંદના વેજીટેબલ તમે એડ કરી શકો છો. 1 મિનિટ જેવું થાય પછી આપણે સાઈડમાં તેલ નાખીશું અને થોડું ઉપર નાખવાનું. 1 થી 2 મિનિટ જેવું થાય એટલે આપણે ધીરેથી આને ફ્લિપ કરી દેવાનું. ગેસ સ્લો રાખીને જ આ કરવાનું. જો તમે ફાસ્ટ ગેસ પર આને બનાવશો તે અંદરથી કાચું રહી જશે, તમને ખાવામાં મજા નહીં આવે. જ્યારે તમે ખાશો તો દાંતમાં ચીપકશે. એટલે આને ધીમા ગેસ પર જ બનાવવાનું. 1 થી 2 મિનિટ જેવું થાય એટલે આપણે ધીરેથી ફરીથી ફ્લિપ કરી દઈશું. તમે જોઈ શકો છો બનીને રેડી થયું છે. ગેસની ફ્લેમ તમારે સ્લો જ રાખવાની. હવે આપણે આના ઉપર થોડું ચીઝ એડ કરીશું. તમે અહીંયા ચીઝ છીણીને નાખવી હોય તો તમે છીણીને બી નાખી શકો છો. હું અહીંયા મોઝરેલા ચીઝ લીધેલી છે મેં. તમે અહીંયા કોઈ બી ચીઝ એડ કરી શકો છો. ઉપરથી થોડુંક આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું. થોડો ચાટ મસાલો એડ કરીશું. તમારે અહીંયા જો ઓરેગાનો એડ કરવું હોય તો તમે કરી શકો છો. હવે આપણે આને 1 મિનિટ જેવું ચીઝ થોડું મેલ્ટ થઈ જાય એટલું જ આપણે આને કૂક કરવાનું છે. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો અને આને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. અહીંયા ટેસ્ટી અને સ્પાઇસી એવા દૂધીના મસાલા ઉત્તપા બનીને રેડી છે. તમને જ્યારે નાસ્તામાં ખાવું હોય, ઓછી ભૂખ હોય તો તમે આ રેસીપી બનાવીને જરૂરથી ખાજો. બહુ ટેસ્ટી લાગે છે. તમે બાળકોને ચીઝવાળી બનાવીને આપી શકો છો. તમને હું એક તોડીને બતાવું કેવા બને છે. બહુ ટેસ્ટી ને એવા સોફ્ટ બને છે આ ઉત્તપા. અને તમે આ રીતે જો એકવાર બનાવીને ખાશો તો બહુ ટેસ્ટી લાગે છે. મેં ગ્રીન ચટણી સાથે સર્વ કરી છે. તમે કેચઅપ કે પછી દહીં સાથે બી આને ખાઈ શકો છો. આ રીતે તમે એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી જોવી ગમતી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઈક કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં મને જણાવજો. થેન્ક યુ.